આવું રિસ્ક લેવાય નહીં. 20 મિનિટ લેટ છે આપણી આ ટ્રેન. ભાઈ રાજકોટ આવી આવો નાસ્તો ના કરી તો પછી એવું કેમ ચાલે? જો મેં પણ લઈ લીધા છે આ વડા. વચ્ચે વચ્ચે આવી એકાદી નદી આવી જાય ને તોય પણ મજા આવી જાય. જામનગરમાં અત્યારનું તાપમાન છે 37 ડિગ્રી સેલ્સિયસ. એટલે પહોંચી ગયા છીએ દ્વારકા. સમય છે બપોર પછી 4 વાગ્યાનો. નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. આજે આપણે સફર કરીશું અમદાવાદથી દ્વારકાની. ટ્રેનનું નામ છે એર્નાકુલમ ઓખા એક્સપ્રેસ. સમય છે સવારે 6:50 તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આ ટ્રેનમાં અમદાવાદથી દ્વારકાનું ભાડું કેટલું છે, સ્લીપરનું, ફર્સ્ટ એસી, સેકન્ડ એસી, થર્ડ એસીનું ભાડું કેટલું છે, વચ્ચે કયા કયા સ્ટોપે આ ટ્રેન ઊભી રહે છે. આખી જર્ની આપણે એન્જોય કરીશું. તો ચાલો સફર કરીએ અમદાવાદથી દ્વારકાની એર્નાકુલમ ઓખા એક્સપ્રેસમાં. તો દોસ્તો સવારના 7:01 થયા છે અને હવે આપણે આવી ગઈ છે આપણી ટ્રેન. અહીંયા આ ટ્રેનને આવવાનો ટાઈમ હતો 6:40. લગભગ 20 મિનિટ લેટ છે આપણી આ ટ્રેન. હવે જોઈએ કે આપણે દ્વારકા સમયસર પહોંચાડે છે કે નહીં. દ્વારકા પહોંચવાનો સમય છે બપોર પછી 3:45. દોસ્તો અત્યારે હું છું પ્લેટફોર્મ નંબર 1 પર અને આજે હું સફર કરી રહ્યો છું આ ટ્રેનમાં S5માં. કોચ નંબર છે S5. અત્યારે હું S1માં છું. થોડું આગળ ચાલીશું પછી બેસીને આગળની વાત કરીશું. તો આ છે આપણો કોચ S5 અને ટ્રેન છે એર્નાકુલમ ઓખા. નંબરની વાત કરીએ તો 16338 અને રિટર્નમાં છે 16337. નંબર જોઈ લો. કોચ S5 અને સીટ નંબર છે 13. હજી ટ્રેન ઉપડવાને 8-9 મિનિટની વાર છે. આપણે સામાન મૂકી દઈએ. હવે દોસ્તો હું જે સફર કરી રહ્યો છું એ તમને કોચ દેખાડી દઉં, જગ્યા દેખાડી દઉં. આમ તો જે સ્લીપર કોચમાં હોય છે એવી જ જગ્યા છે. અહીંયા તમને ચાર્જિંગ પોઈન્ટ મળે છે, એ પણ ચાલે છે કે નહીં ખબર નથી. બાકી એક મિરર છે, ઉપર જે સીટ હોય છે એવી છે. ખાસ કંઈ સુવિધા નથી જે સ્લીપર કોચમાં આપણને મળે છે તે જ છે. તો દોસ્તો ફાઇનલી આપણી ટ્રેન ઉપડી ગઈ છે. સમય છે સવારના 7:30. આજે આ ટ્રેન લગભગ 40 મિનિટ લેટ છે. અહીંયાથી આ ટ્રેનને ઉપડવાનો ટાઈમ છે 6:50. પરંતુ આજે 7:30 થઈ ગયા કારણ કે અહીંયા પહોંચી હતી એ જ લેટ પહોંચી હતી. 6:40 અહીંયા પહોંચવાનો ટાઈમ હતો પરંતુ 7 વાગે પહોંચી અને અહીંયા લગભગ અડધી કલાક હોલ્ડ કર્યો. હવે આખરે આપણે પ્રયાણ કરી રહ્યા છીએ વાયા વિરમગામ થઈ, રાજકોટ થઈ અને દ્વારકા તરફ. અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદના 2 સ્ટેશન પર આ ટ્રેન ઊભી રહે છે. એક તો છે મણિનગર અને બીજું છે મેઇન રેલવે સ્ટેશન એટલે કે કાલુપુર રેલવે સ્ટેશન. આ બંને સ્ટેશન પર આ ટ્રેન ઊભી રહે છે. તો દોસ્તો સવારે 8:38 થઈ છે અને સ્ટેશન આવ્યું છે વિરમગામ જંકશન. સુરેન્દ્રનગર જિલ્લાનું આ મોટું સ્ટેશન છે અને લગભગ 50 મિનિટ જેટલી આપણી ટ્રેન આ લેટ ચાલી રહી છે. સામાન્ય રીતે અહીંયા પહોંચવાનો ટાઈમ છે આ ટ્રેનનો સવારે 7:50. પરંતુ અત્યારે થઈ ગયા છે 8:38. મતલબ કે ઓલમોસ્ટ 48 મિનિટ જેટલી લેટ ચાલી રહી છે આપણી આ ટ્રેન. આગળ જતાં કદાચ જે આ ગેપ છે એને કવર કરી લે તો નવાઈ નહીં અને ટાઈમસર આપણને દ્વારકા પહોંચાડે તો સારું. હવે જોઈએ કે શું થાય છે. દોસ્તો વિરમગામની વાત કરીએ તો વિરમગામ અનેક વસ્તુઓ માટે, અનેક વ્યક્તિઓ માટે જાણીતું છે. છેલ્લા થોડા વર્ષની વાત કરીએ તો હાર્દિક પટેલ જે છે તેનું વતન છે વિરમગામ. વિરમગામની બાજુમાં એક ગામ છે કે જેનો તે વતની છે. હાલમાં ભાજપનો ધારાસભ્ય છે. દોસ્તો વિરમગામમાં હું આવું જ્યારે ત્યારે મને કહેવત યાદ આવી જાય. કહેવત છે વાયા વિરમગામ. જી હા, વાયા વિરમગામ નામની કહેવત છે કારણ કે વિરમગામ એ સ્ટેશન છે કે જે અમદાવાદને સૌરાષ્ટ્રથી જોડે છે. જી હા, અહીંયાથી એક રીતે સૌરાષ્ટ્રની શરૂઆત થઈ જાય છે. ઝાલાવાડ વિસ્તાર છે, સુરેન્દ્રનગર જે જિલ્લો છે ને ઝાલાવાડ કહેવામાં આવે છે. જો તમારામાંથી કોઈ
વિરમગામનું હોય અથવા તો વિરમગામ વિશે વધુ જાણતું હોય કે ભાઈ વિરમગામ કઈ કઈ વસ્તુઓ માટે શા માટે વખણાય છે, તો કોમેન્ટમાં જરૂર લખજો. તો વિરમગામમાં માત્ર 2 જ મિનિટનો હોલ્ડ હતો અને હવે આપણી ટ્રેન રવાના થઈ ચૂકી છે. આપણું જે નેક્સ્ટ સ્ટેશન આવવાનું છે તે આવવાનું છે સુરેન્દ્રનગર જંકશન. જી હા, હવે પછી સુરેન્દ્રનગર જંકશન આપણી ટ્રેન ઊભી રહેવાની છે. તો વિરમગામને ટાટા બાય બાય કહી દઈએ અને વધીએ આગળ. જો આ ચા ભાઈવાળા કેવા ફટાફટ ઉતરી ગયા. આવું રિસ્ક લેવાય નહીં, પણ આવા ચાવાળા નાસ્તાવાળા આવું જ કરતા હોય છે. એમાં ઘણી વખત અકસ્માત પણ થતો હોય છે. દોસ્તો, સવારના 9:30 થયા છે અને સ્ટેશન આવ્યું છે સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગરમાં પણ માત્ર 2 મિનિટનો હોલ્ડ હતો. અહીંયા કેટલાક મુસાફરો ચડ્યા અને મેં નાસ્તામાં એક ફરાળી ચેવડાનું પેકેટ લઈ લીધું છે. સવારે નાસ્તો કંઈ કર્યો નહોતો. અમદાવાદ સ્ટેશનથી કેળા લીધા હતા. 20 રૂપિયાના આછા કેળા હતા અને હવે અહીંયા ફરાળી ચેવડો લઈ લીધો છે. બપોરે જોઈએ જો કદાચ રાજકોટ આવે અને ત્યાં એક સારું જમવાનું હોય તો એક નાસ્તો કરશું. બાકી દ્વારકા જઈને જે ભરપેટ ભોજન કરવાનો પ્લાન છે. આગળ જોઈએ શું થાય છે. વધારે ભૂખ લાગશે તો કંઈ ખાશું. સુરેન્દ્રનગરને ટાટા બાય બાય. દોસ્તો, છેલ્લા થોડા વર્ષોથી સુરેન્દ્રનગરનો પણ ખાસો વિકાસ થયો છે. સુરેન્દ્રનગરની આસપાસ કેટલાક એવા ઉદ્યોગો અને બિઝનેસ સ્થાપિત થયા છે કે જેના કારણે સ્થાનિક લોકોને રોજગારી મળી રહી છે અને શિક્ષણનું પ્રમાણ પણ પહેલાં કરતાં સુધર્યું છે. એક સમય એવો હતો કે જ્યારે સુરેન્દ્રનગરમાં એવી ખાસ કોઈ શૈક્ષણિક સંસ્થાઓ ન હતી, એવી કોઈ સ્કૂલો કે કોલેજ ન હતી, પરંતુ હવે ઘણી બધી સારી સારી શૈક્ષણિક સંસ્થાઓ અને પ્રાઇવેટ સ્કૂલો પણ શરૂ થઈ છે, જેથી અહીંયાના બાળકોને પણ સારું શિક્ષણ મળી રહ્યું છે. જો તમારામાંથી કોઈ સુરેન્દ્રનગરના હોય તો કેટલો બદલાવ આવ્યો છે તે ખાસ જણાવજો અને સુરેન્દ્રનગરની જે સારી સારી જગ્યાઓ છે એ પણ કોમેન્ટ કરજો. ભવિષ્યમાં ક્યારેક સુરેન્દ્રનગર આવવાનું થશે તો અહીંયાની પણ અલગ અલગ જગ્યાઓ જે છે, ધાર્મિક જગ્યાઓ, ટુરિસ્ટ પ્લેસ એ કવર કરીશું. જો સવારના 10 થયા છે છતાંય જે મારા કો પેસેન્જર છે એ સૂતા છે અત્યારે. જુઓ, આમ તો મારે સામેની સીટ ખાલી છે, અહીં ખાલી જ છે. આજે ખાસ કોઈ ભીડ નથી આ ટ્રેનમાં, પણ ગરમી એટલી બધી છે કે લોકો સૂવાનું જ પસંદ કરે છે. ખાવાનું તમને ભાવેની ટ્રેનમાં, બસ પાણી પીતા રાખો. જો 2-3 બોટલો હું ખાલી કરી ગયો છું અને લોકો જો આરામથી ઊંઘ લઈ રહ્યા છે. આ પણ એક મજા છે ટ્રેનમાં સૂવાની. દોસ્તો, આ જે ટ્રેન છે એર્નાકુલમ ઓખા એક્સપ્રેસ, તેની જો સ્પીડની વાત કરીએ તો મેક્સિમમ સ્પીડ છે 110 કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે એવરેજ સ્પીડ છે 58 કિલોમીટર પ્રતિ કલાક. દોસ્તો, સમય થયો છે 11:10 અને આપણે પહોંચી ગયા છીએ રાજકોટ જંકશન. જી હા, સૌરાષ્ટ્રનું પાટનગર કહેવામાં આવે છે રાજકોટને. અનેક ઉદ્યોગોનું હબ છે આ, અને અહીંયા 10 મિનિટનો હોલ્ટ છે. અમદાવાદ બાદ સૌથી વધુ હોલ્ટ અહીંયા છે 10 મિનિટનો.
दोस्तों હવે વાત કરીએ કે જો તમે આ ટ્રેનમાં અમદાવાદથી દ્વારકાની મુસાફરી કરો છો તો ટિકિટ કેટલી હોય છે. તો સ્લીપર કોચની હોય છે 300 રૂપિયા, સેકન્ડ એસીની છે 1100 રૂપિયા અને થર્ડ એસીની છે 800 રૂપિયા. અહીંયા ફર્સ્ટ ક્લાસ ડબ્બો આમાં નથી. ફરીથી સાંભળી લો, સ્લીપર કોચના છે 300 રૂપિયા અમદાવાદથી દ્વારકા, સેકન્ડ એસીના છે 1100 અને થર્ડ એસીના છે 800 રૂપિયા. આ ભાડું છે અમદાવાદથી દ્વારકાનું. અને આ ટ્રેન સપ્તાહમાં 2 વખત તમને અમદાવાદથી દ્વારકાની મળશે. એ દિવસ છે શુક્રવાર અને રવિવાર. બાકીના 5 દિવસ આ ટ્રેનની સર્વિસ નથી હોતી. માત્ર શુક્રવાર અને રવિવારે તમને અમદાવાદથી દ્વારકાની સફર માટે આ ટ્રેન અવેલેબલ થશે. હવે દોસ્તો આપણે રાજકોટ આવ્યા છીએ તો રાજકોટ વિશે થોડી વાતચીત કરી લઈએ. અહીંયાના પેંડા અને જે ચેવડો તેમજ જે ગ્રીન ચટણી કહેવાય છે ખૂબ પોપ્યુલર છે. ઘણા બધા ઉદ્યોગોનો હબ છે, મેં તમને વાત કરી તેમ. આ ઉપરાંત રંગીલું શહેર કહેવાય છે. વહેલી સવારે પણ તમને નાસ્તો મળી જશે, મોડી રાત્રે પણ નાસ્તો મળી જશે. ખાવા પીવા માટે આ જગ્યા સ્વર્ગ સમાન છે રાજકોટ શહેર. ભાઈ રાજકોટ આવ્યા હોય નાસ્તો ના કરી તો પછી એવું કેમ ચાલે? જો મેં પણ લઈ લીધા છે આ વડા, સાથે એક બોટલ છે આ મેંગોની અને પાણીની બોટલ. અહીંયા જે સ્ટોલ છે એમાંથી લીધો હતો. આના 40 રૂપિયા છે, આના 20 છે અને આ પાણીની બોટલના પણ 20 રૂપિયા છે. આમ તો 15 રૂપિયા લેતા હોય છે આ રેલ નીરના, પણ આ લોકો 20 રૂપિયા લે છે, કંઈ વાંધો નહીં. બાકી જો વડા સરસ સરસ મને લાગે છે. અંદર નાખી દીધા છે સંભાર નાખી દીધો છે, મસ્ત લાગે છે, એકદમ તાજું પણ છે. તો ચાલો આને હું આરોગું, ત્યારબાદ આપણે આગળની વાત કરીશું. તો રાજકોટથી આપણી ટ્રેન રવાના થઈ ચૂકી છે. અહીંયા 10 મિનિટનો હોલ્ડ તો મેં જે નાસ્તો લીધો તો અડધો પૂરો કરી નાખ્યો છે. જ્યારે આપણે ટ્રેનમાં કોઈ મુસાફરી કરતા હોય ત્યારે કોઈ સ્ટેશન આવે ત્યાં જે નાસ્તો લે એની ક્વોલિટી કેવી હોય આપણને ખબર છે, બિલકુલ ચલાવી લેવાય એ પ્રકારની હોય છે. પણ રાજકોટમાં જે મેં વડા લીધા છે એ વડાનો સ્વાદ બે નમૂન છે. જેવી રીતે આપણે ફેવરિટ જગ્યાએ આપણા શહેરમાં નાસ્તો કરતા હોય છે એવી રીતે જ અહીંયા એવો સ્વાદ હતો. એટલે જ્યારે પણ અહીંયાથી પસાર થવાનું થાય તો રાજકોટ સ્ટેશને કોઈ પણ નાસ્તો કરવામાં ખચકાતા નહીં, કારણ કે ક્વોલિટી સારી જ મળશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આ ટ્રેનના ટોયલેટમાં. બીજી ટ્રેનની સરખામણી આ ટ્રેનનું ટોયલેટ સ્વચ્છ છે અને નિરંતર સાફ પણ કરવામાં આવે છે. અમદાવાદમાં પણ સાફ થયું હતું, રાજકોટમાં પણ સાફ થયું, એ સારી બાબત છે. બાકી બીજી જે જનરલ ટ્રેનો હોય છે એ ટ્રેનની શું હાલત હોય છે તમને ખબર જ છે. અહીંયા જો સ્વચ્છતા છે, બધી વસ્તુ ઓકે છે, કોઈ વાંધો નથી. એટલે સ્લીપર ક્લાસમાં પણ જો તમે આ ટ્રેનમાં મુસાફરી કરો છો તો પણ તમને ટોયલેટમાં કોઈ ખાસ પ્રોબ્લેમ નહીં આવે. તો રાજકોટથી લગભગ આખી ટ્રેન જે છે ખાલી થઈ ગઈ છે. હવે માત્ર દ્વારકા જનારા લોકો જ છે. એટલે મેં પણ મારો કોચ બદલી નાખ્યો છે. હું આવી ગયો છું S6માં. અહીંયા પણ આખી ખાલી છે જુઓ. એટલે આરામથી બેસીશું અને નજારાને એન્જોય કરીશું. જ્યાં સુધી આવા વગાડવાવાળા ટ્રેનમાં ના આવે ત્યાં સુધી ટ્રેનની મજા ના આવે. જુઓ શિરડી કે સાંઈ બાબા વાગે તો મજા પડી જાય. ભરદો જોલી એ ગીત ચાલી રહ્યું છે હાલમાં. દોસ્તો તો જગ્યા ખાલી છે, સમય ઘણો બધો છે, એટલે આ ટ્રેન વિશે પણ મહત્વની કેટલીક જાણકારી હું તમને આપી દેવા માંગુ છું. આ ટ્રેનનું નામ છે એર્નાકુલમ ઓખા એક્સપ્રેસ. આ ટ્રેન જે છે તે કેરળના એર્નાકુલમ સ્ટેશનથી ગુજરાતના ઓખા સ્ટેશન સુધીનું જે રૂટ છે એ કવર કરે છે. અંદાજે 2250 કિલોમીટરનું અંતર કાપતા આ ટ્રેનને થાય છે 45 થી 46 કલાક. એટલે અંદાજે 2 દિવસનો સમય આ ટ્રેન રનિંગ હોય છે. કેરળથી નીકળ્યા બાદ આ ટ્રેન કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાત એમ ટોટલ 5 રાજ્યમાંથી આ ટ્રેન પસાર થાય છે. એટલે એક રીતે કહી શકાય કે ભારતની જે લાંબા રૂટ કવર કરતી હોય તે ટ્રેનો જે છે ભારતની કેટલીક મહત્વની, એ ટ્રેનમાં આ ટ્રેન પણ સમાવેશ થાય છે. કારણ કે 2250 કિલોમીટરનું અંતર કાપે છે, 2 દિવસનો સમય થાય છે અને આખરે પહોંચે છે આપણા પશ્ચિમ છેડે દ્વારકાની આગળ ઓખા નામના નગર સુધી. વચ્ચે આવી એકાદી નદી આવી જાય ને તોય પણ મજા આવી જાય. અત્યારે ગરમી ફૂલ છે અને લૂ લાગે છે. એવા સમયે જ્યારે નદી બાજુમાંથી પસાર થાય ટ્રેનના ટ્રેક પરથી ત્યારે ઠંડો પવન આવે છે, મજા પડી જાય. જો ગામ છે પડતરી, રાજકોટથી નજીકમાં જ આ ગામ આવેલું છે પડતરી. આમ તો મોટું ગામ છે, અહીંયા સ્ટોપેજ નથી, પણ પડતરીની આ નદી, થોડો ઠંડો પવન આવી ગયો અને રાહત મળી ગરમીથી. દોસ્તો બપોરના 12:30 થઈ છે અને સ્ટેશન આવ્યું છે હાપા. જામનગરની બાજુનું આ એક શહેર છે હાપા, જ્યાં આપણી ટ્રેન ઊભી રહી છે. અહીંયા 2 મિનિટનો હોલ્ડ છે, ત્યારબાદ આપણે આગળ વધીશું. હાપાનું માર્કેટ યાર્ડ ખૂબ મોટું છે અને જાણીતું પણ છે. અહીંયા ગરમી વધારે છે. એક આઈસ્ક્રીમ લઈ લીધો છે, શીતલનો આઈસ્ક્રીમ છે 30 રૂપિયાનો. અને બસ આપણી ટ્રેન હવે રવાના થશે. 2 મિનિટનો હોલ્ડ હતો ખાલી.
એક જ સ્ટોલ લાગે છે મને લાગે, બધી લાઈન ત્યાં લાગેલી છે. આમે એવો પબ્લિક બહુ ઓછી રહે છે ટ્રેનમાં, માત્ર દ્વારકા જનારા લોકો જ છે. બાકી મોટા ભાગના લગભગ 80% મુસાફરો રાજકોટમાં ઉતરી ગયા છે. મેં જે કોચ ચેન્જ કર્યો તો આ છે S6 અને પહેલાં હું હતો, મારી ટિકિટ હતી S5ની. તો હાપા સ્ટેશન પર માત્ર 2 મિનિટનો હોલ્ડ હતો, પરંતુ આ ટ્રેન અજીબ છે કારણ કે શરૂઆતમાં અડધી કલાક લેટ હતી, ત્યારબાદ અડધી કલાક આગળ ચાલતી હતી. એટલા માટે બેલેન્સ કરવા માટે અહીંયા 15 થી 20 આમ તો 25 મિનિટ જેટલો સમય હાપા સ્ટેશન પર ઊભી રહી આ ટ્રેન, અને હવે આગળ વધી રહી છે જામનગર તરફ. અડધી કલાક આગળ હતી, બોલો. પહેલાં અડધી કલાક પાછળ હતી. અમદાવાદ જ્યારે પહોંચી ત્યારે અડધી પોણી કલાક. અહીંયા પહોંચવાનો ટાઈમ હતો 12:50ની આસપાસ, પરંતુ અહીંયા પહોંચી ગઈ હતી 12:30ની આસપાસ. હવે રેગ્યુલર ટાઈમ થઈ ગયો છે અને આગળ વધી રહી છે જામનગર તરફ. દોસ્તો, બહાર ગરમી જોરદાર લાગે છે કારણ કે લૂ એટલી છે, એના ઉપરથી આપણને એવું લાગે કે બહાર કેટલી ગરમી હશે. થોડો અનુભવ તો અંદર પણ થઈ જાય. જો બીજો ફોન છે ને, મેં ટેમ્પરેચર જોયું. આપણે અત્યારે જામનગરની બાજુમાંથી પસાર થઈ રહ્યા છીએ અને જામનગરમાં અત્યારનું તાપમાન છે 37 ડિગ્રી સેલ્સિયસ, એટલે અમદાવાદ કરતાં ઓછું છે. જ્યારે ગઈકાલે હું અમદાવાદમાં હતો ત્યારે અમદાવાદે બપોરનું લગભગ 1 વાગ્યાનું આસપાસનું તાપમાન હતું 42 થી 43 ડિગ્રી. એની સરખામણીએ 37 ડિગ્રી ઓછું કહેવાય. આમ પણ દરિયો નજીક હોય ત્યાં 2-3 ડિગ્રી ઓછું રહેવાનું અન્ય શહેરો કરતાં. હવે એકચ્યુઅલ દ્વારકા જઈને ખબર પડશે કે ભાઈ આ જે 37 ડિગ્રી છે તે દ્વારકામાં કેટલા ડિગ્રી છે. વધારે ગરમી ન હોય તો સારું, ફરવામાં મજા આવશે. બાકી પરસેવે રેબઝેબ થઈને એટલી બધી મજા ના આવે. શું કહો છો? તો દોસ્તો, આખરે આપણે આવી ગયા છીએ જામનગર સ્ટેશન પર. સમય છે બપોરે 1:20 અને અહીંયાથી દ્વારકા 2.5 કલાકના અંતરે છે. જુઓ તો આ છે જામનગરનું સ્ટેશન. અહીંયા 2 મિનિટનો હોલ્ડ છે, ત્યારબાદ આપણી ટ્રેન ખંભાળિયા, અને ખંભાળિયાથી આપણું જે ડેસ્ટિનેશન છે, ફાઇનલ ડેસ્ટિનેશન, તે દ્વારકા પહોંચશે. દોસ્તો, જામનગરની વાત આવે એટલે રિલાયન્સની વાત તો ઓટોમેટિક આવી જ જવાની, કારણ કે રિલાયન્સના કારણે જામનગર શહેર વૈશ્વિક ફલક પર ચમક્યું. અહીંયા જ્યારથી ધીરુભાઈ અંબાણીએ રિફાઇનરી સ્થાપી ત્યારથી આ જગ્યાની શિકલ બદલી ગઈ. આમ તો એ પહેલાં પણ જે જામ સાહેબ હતા તેમણે આ શહેરનો ખૂબ વિકાસ કર્યો હતો અને તેમના સમયમાં પણ આ શહેર ખૂબ જાણીતું હતું, પરંતુ રિલાયન્સના કારણે આ શહેર જે છે એને અલગ ઓળખ મળી અને હવે તો અનેક ઉદ્યોગો અહીંયા છે, અનેક ધંધા અહીંયા વિકસ્યા છે અને અહીંયાના જે વિદ્યાર્થીઓ છે તે પણ અનેક મોટી મોટી જગ્યાઓએ જે છે જવાબદારી નિભાવી રહ્યા છે, પછી તે સરકાર હોય કે પછી પ્રાઇવેટ સેક્ટર. દોસ્તો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દ્વારકા. સમય છે બપોર પછી 4 વાગ્યાનો. તો આ વિડીયોમાં અમે તમને અમદાવાદથી દ્વારકા કેવી રીતે પહોંચી શકાય, આ ટ્રેનનો નંબર, ટ્રેનનું ભાડું, ટ્રેનનો રૂટ, ટાઈમ ટેબલ બધું જણાવ્યું છે. આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. છતાં પણ તમારા કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂર લખજો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જો તમે આ વિડીયોને ફેસબુક પર જોઈ રહ્યા છો તો મારા પેજને લાઈક અને ફોલો કરો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.